નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું વિવેક સવરી આપ સર્વોની નજર સમક્ષ. વિદ્યાર્થી મિત્રો, આપ સર્વોનું આપણી મનગમતી યુટ્યુબ ચેનલમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. ત્યારે લેક્ચર નંબર આપણે 2 આવ્યા છીએ. પાઠ 2 આપણી આસપાસમાં દ્રવ્યો શુદ્ધ છે. તો ધોરણ 9 વિજ્ઞાનના આ ચેપ્ટર્સને આપણે આગળ વધારવાનું છે. જો તમે નવા છો તો આપણે પ્લેલિસ્ટ ખોલો અને એની અંદર ધોરણ 9 વિજ્ઞાન કાઢશો તો લેક્ચર નંબર 1 પણ જોવા મળશે. જો તમે નવા છો તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઈક શેર કરો અને કોમેન્ટ બોક્સની અંદર તમારા મૂંઝવતા પ્રશ્નોનો મને સવાલ આપો, જેથી કરીને હું એનો તમને આન્સર આપી શકું. તો આવો લેક્ચર નંબર 2 માં આગળ વધીએ. સરસ મજાનો આપણો પ્રશ્ન છે. ટૂંક નોંધ લખો, નિલંબન અથવા નિલંબિત દ્રાવણ. અહીંયા લખ્યું છે 14 નંબર. એ એવું કહેવા માંગે છે કે નવનીતનો 14 નંબર. જે દ્રાવણમાં, સાંભળજો, જે દ્રાવણમાં ઘન દ્રાવ્યના કણો પ્રવાહી દ્રાવકમાં વિખેરણ પામેલા હોય તેને નિલંબન અથવા નિલંબિત દ્રાવણ કહે છે. નિલંબિત દ્રાવણ એ એક વિસમાંગ મિશ્રણ છે. નિલંબિત દ્રાવણના કણો નરી આંખે જોઈ શકાય છે. દાખલા તરીકે બેરિયમ સલ્ફેટનું પાણીમાં દ્રાવણ બનાવવામાં આવે છે ત્યારે બેરિયમ સલ્ફેટના કણો પાણીમાં વિક્ષેપિત થઈને અપારદર્શક માધ્યમો બનાવે છે. બેરિયમ સલ્ફેટના નાના કદના કણો પાણીમાં અદ્રાવ્ય સ્વરૂપે તરતા દેખાય છે, એટલે કે દ્રાવણમાં નિલંબિત રહે છે અને તે નરી આંખે જોઈ શકાય છે. આ એક નિલંબિત ચૂનાના પથ્થરનું પાણીમાં બનાવેલું દ્રાવણ અને સ્ટાર્ચનું પાણીમાં દ્રાવણ એ પણ નિલંબિત દ્રાવણનું શું છે મિત્રો? ઉદાહરણ છે. 15 નંબરનો પ્રશ્ન સરસ મજાનો. નિલંબિતના ગુણધર્મો લખો અથવા નિલંબિત દ્રાવણના ગુણધર્મો લખો. તો પહેલો પોઈન્ટ, આ દ્રાવણ વિસમાંગ મિશ્રણ છે. નિલંબન ધરાવતા કણો નરી આંખે જોઈ શકાય છે. નિલંબિત કણો દ્રાવણમાંથી પસાર થતા પ્રકાશના કિરણનું પ્રકીર્ણન કરે છે, જેથી પ્રકાશના કિરણનો પ્રજ્વલિત માર્ગ જોઈ શકાય છે. નિલંબિત કણોને ખલેલ પહોંચાડ્યા સિવાય મૂકી રાખવામાં આવે તો દ્રાવણના કણો નીચે બેસી જાય છે, એટલે કે નિલંબિત દ્રાવણ સ્થાયી નથી. નિલંબિત દ્રાવણને મિશ્રણમાંથી અલગ કરી શકાય છે. નિલંબિત કણો નીચે બેસી ગયા બાદ દ્રાવણ પ્રકાશનું પ્રકીર્ણન કરી શકતું નથી. તો મિત્રો, આ લાક્ષણિકતા તમારે ખાસ કરવાની છે. કલીલ દ્રાવણ કોને કહે છે? તો જો, કલીલ એટલે કેવું દ્રાવણ? જે દ્રાવણમાં દ્રાવ્ય પદાર્થ એ દ્રાવકના માધ્યમમાં, દ્રાવકમાં વિક્ષેપિત અવસ્થામાં થતા હોય. દ્રાવ્ય એ દ્રાવકમાં વિક્ષેપિત અવસ્થામાં ફરતા હોય, તરતા હોય, તેને કલીલ દ્રાવણ કે સોલ કહેવામાં આવે છે. આ વ્યાખ્યા છે. કલીલ એક વિસમાંગ પ્રણાલી છે. કલીલમય દ્રાવણના ઘટક કણો તરીકે વિક્ષેપિત કલા અને વિક્ષેપન માધ્યમ હોય છે. દાખલા તરીકે દૂધ, વાદળ, ધુમાડો અને ધુમ્મસ વગેરે. ચાલો, વિક્ષેપિત કલા અને વિક્ષેપન માધ્યમ એટલે શું? તો જો, વિક્ષેપિત કલા કોને કહેવાય તો વ્યાખ્યા આપીએ. કલીલ દ્રાવણમાં દ્રાવ્ય જેવો ઘટક કે જે વિક્ષેપિત થયેલો હોય છે તેને વિક્ષેપિત કલા કહે છે. કલીલ દ્રાવણમાં દ્રાવક જેવો ઘટક જે વિક્ષેપિત કલાના કણો નિલંબિત થયેલા હોય છે તેને વિક્ષેપન માધ્યમ કહે છે. ટૂંકમાં કલીલ બરાબર વિક્ષેપિત કલા વત્તા વિક્ષેપન માધ્યમ. કલીલ બરાબર શું થાય? વિક્ષેપિત કલા પ્લસ વિક્ષેપન માધ્યમ. ટૂંક નોંધ લખો, ટિન્ડલ અસર. અને ટિન્ડલ અસરને આપણે સમજીએ આપણી રીતે. ટિન્ડલ અસર ક્યારે જોવા મળે? જ્યારે કોઈ પ્રકાશનું કિરણપુંજ, કિરણપુંજ એટલે કિરણનો સમૂહ, કોઈ એવા પારદર્શક માધ્યમમાંથી પસાર થાય છે જ્યાં ખૂબ સુનકાર છે, ઓરડો છે, જંગલો છે, અને કોઈ છિદ્રમાંથી પસાર થાય છે ત્યારે એનો જે પટ મળે છે, એક સીધો પટ, એને ટિન્ડલ અસર કહેવાય. 10મા ધોરણમાં તમારે પાછું આવવાનું છે. આકૃતિમાં તમે જોઈ શકો છો. આકૃતિ એ જે છે એ કોપર સલ્ફેટનું દ્રાવણ છે. બીમાં પાણી અને દૂધનું મિશ્રણ બતાવેલું છે. આના દ્વારા જે અસર જોવા મળે એને ટિન્ડલ અસર કહેવામાં આવે. ટિન્ડલ અસર ટિન્ડલ નામના વૈજ્ઞાનિકે આપેલી હોવાથી ટિન્ડલ અસર કહેવામાં આવે છે. જો મેં કીધું કયા ઓરડા કેમાં જોવા મળે વધારે ટિન્ડલ અસર, તો ઓરડામાં જોવા મળે. સૂર્યોદય સમયે સૂર્ય રાતા રંગનો દેખાય છે ટિન્ડલ અસરને લીધે. રાઈટ? આપણી આસપાસમાં દ્રવ્યો, જો વાહનને આ તમે જોઈ શકો છો. ટિન્ડલ અસરનો આખો સરસ મજાનો તમને કોષ્ટક આપેલું છે, જે તમે જોઈ શકો છો. ચાલો, વાહનની આગળની હેડલાઇટ જે ચાલુ હોય
કે ચોમાસા દરમિયાન આવી જ ઘટનાથી તેજ રિસોર્ટો દેખાય છે. કલીલ દ્રાવણના ગુણધર્મો લખો. કલીલના ગુણધર્મો લખવાના છે. તો પહેલો પોઈન્ટ, કલીલ દ્રાવણ વિષમાંગ મિશ્રણ છે. કલીલ દ્રાવણ કેવું મિશ્રણ છે? વિષમાંગ મિશ્રણ છે. જો કે દેખાવમાં સમાંગ મિશ્રણ લાગે છે વિષમાંગ. બીજો પોઈન્ટ, દ્રાવ્યના કણો દ્રાવકમાં વિક્ષેપિત અવસ્થામાં રહેલા હોય છે, જેને કલીલ કહે છે. કલીલ કણો દ્રાવણમાં બધે જ પસરેલા હોય છે. તેમાંના દ્રાવ્ય ઘટકને ગાળણ જેવી ભૌતિક પદ્ધતિથી અલગ કરી શકાતો નથી, પરંતુ અલ્ટ્રાસોન્ટ્રિસ જેવા સાધનની મદદથી અલગ કરી શકાય છે. તેના દ્રાવ્ય ઘટકના કણો સાચા દ્રાવણના દ્રાવ્ય ઘટક કરતા મોટા, પરંતુ અદ્રાવ્ય ઘટકના કણો કરતા કેવા હોય છે? નાના હોય છે. આશરે 10 થી 10 નેનોમીટર જેટલા હોય. કેટલા હોય છે? 10 થી 10 નેનોમીટર છે. તે પ્રકાશના કિરણોનું પ્રકીર્ણન કરે છે. પ્રકાશના કિરણોનું શું કરે છે? પ્રકીર્ણન કરે છે, જેને શું કહેવાય? ટિન્ડલ અસર. અને આવી અસર બંધ રૂમમાં ઝીણા છિદ્ર દ્વારા, મેં કીધું એ મુજબ ઝીણા છિદ્ર મારફતે આ અસર વધારે જોવા મળે છે. તે વાયુમય કલીલ છે. વાયુમય નો મતલબ થાય એરોસોલ કલીલ છે. કલીલ દ્રાવણને ખલેલ પહોંચાડ્યા વગર રાખી મૂકવામાં આવે તો તે નીચે બેસી જતા નથી. આથી તે કેવા છે? કલીલ કણો સ્થાયી છે. કેવા છે મિત્રો? સ્થાયી છે. કલીલનું વર્ગીકરણ તમે જોઈ શકો છો. પ્રવાહી વાયુ એરોસોલ, ઘન વાયુ એરોસોલ, વાયુ પ્રવાહી ફીણ, પ્રવાહી ઇમલ્સન પાયસ, ઘન પ્રવાહી સોલ, વાયુ ઘન સોલ, પ્રવાહી ઘન જેલ, ઘન સોલ. તો આ બધા એના ઉદાહરણ તમારે મનમાં ફિટ કરવાના છે. ચાલો આ સરસ મજાનો સવાલ વાંચી લઈએ. પહેલા કે નીચેના ઉદાહરણમાં કલીલનો પ્રકાર, વિક્ષેપિત કલા, શું બતાવવાનું છે? કલીલનો પ્રકાર, વિક્ષેપિત કલા અને વિક્ષેપન માધ્યમ જણાવો. આવો પ્રશ્ન છે. કયા કયા ઉદાહરણો છે જોઈ શકો છો. ધુમ્મસ, ધુમાડો, શેવિંગ ક્રીમ, દૂધ, મિલ્ક ઓફ મેગ્નેશિયા, વાદળી, જેલી, રંગીન પાંખડીઓ અથવા રંગીન કિંમતી પથ્થર, રૂબી વાદળ, માખણ, પેન્ટ, દૂધિયોકાશ, હેર ક્રીમ, ફોમ, રબર અને સાબુનું ફીણ. આને તમારે વિક્ષેપિત કલા અને વિક્ષેપન માધ્યમમાં બતાવવાનું છે. તો તમે જોઈ શકો છો ધુમ્મસ જે છે એ ધુમ્મસ કલીલનો પ્રકાર એરોસોલ, પ્રવાહી વિક્ષેપિત કલા પહેલા આવશે પછી વિક્ષેપન માધ્યમ. પ્રવાહી વાયુ, ધુમાડો, એરોસોલ ઘન વાયુ, ક્રીમ ફોમ ફીણ વાયુ પ્રવાહી, દૂધ ઇમલ્સન પ્રવાહી, મિલ્ક ઓફ મેગ્નેશિયા સોલ ઘન પ્રવાહી, વાદળી ઘન સોલ વાયુ ઘન, જેલી જેલ પ્રવાહી ઘન, રંગીન કિંમતી પથ્થર ઘન સોલ ઘન, વાદળ એરોસોલ પ્રવાહી, માખણ જેલ પ્રવાહી ઘન, પેન્ટ સોલ ઘન પ્રવાહી, દૂધિયોકાશ ઘન સોલ ઘન, હેર ક્રીમ ઇમલ્સન પ્રવાહી, ફોમ રબર ઘન સોલ વાયુ ઘન, સાબુનું ફીણ વાયુ પ્રવાહી, ફીણ એટલે કે ફોમ. સોલ દ્રાવણ અને નિલંબન એકબીજા, સોલ દ્રાવણ અને નિલંબન એકબીજાથી કઈ રીતે અલગ પડે છે? તો જો લખ્યું છે એમાં સરસ. સોલ દ્રાવણ અને નિલંબનનો તફાવત આપી દીધો. દ્રાવ્ય કણોનો વ્યાસ 1 નેનોમીટર થી 1000 નેનોમીટરની વચ્ચે હોય છે. દ્રાવણમાં તો દ્રાવ્ય કણોનો વ્યાસ 1 નેનોમીટર થી ઓછો હોય છે. નિલંબન દ્રાવ્ય કણોનો વ્યાસ 1000 નેનોમીટર થી વધુ હોય છે. તે સ્થાયી છે. ત્રણેય નિલંબન સ્થાયી નથી. સોલ તે પ્રકાશના કિરણો પ્રકીર્ણન કરે છે. દ્રાવણ તે પ્રકાશના કિરણો પ્રકીર્ણન કરતા નથી. નિલંબન તે પ્રકાશના કિરણો પ્રકીર્ણન કરે છે. ચોથું, સોલમાં દ્રાવ્યના કણો ફિલ્ટર પેપરમાંથી પસાર થાય છે. આના કણો ફિલ્ટર પેપરમાંથી પણ પસાર થાય છે. આ પસાર થતા નથી. તો સોલ દ્રાવણ અને નિલંબનનો તફાવત તમારે ફિટ કરવાનો. અલગીકરણ એટલે શું તેનું મહત્વ સમજાવો. મોટા ભાગના કુદરતી પદાર્થો સામાન્ય રીતે રાસાયણિક રીતે અશુદ્ધ હોય. આથી તેને શુદ્ધ કરવા માટે અલગ કરવી જરૂરી છે. અલગીકરણ કરવા માટેની પદ્ધતિઓ જુદી જુદી હોય છે. આથી અલગીકરણની મહત્વની પદ્ધતિ છે. મિત્રો સરસ મજાની તમારી એપ્લિકેશન ઓશિયન કોચિંગ ક્લાસીસ જે આપણી યુટ્યુબ ચેનલની લિંક જે છે, મતલબ ડિસ્ક્રિપ્શન બોક્સ જે છે એની અંદર આપણે આપણી એપ્લિકેશન ઓશિયન કોચિંગ ક્લાસીસની તમને લિંક આપેલી છે. એની ઉપર તમે ઓકે આપો, ડાઉનલોડ કરો, જેમાં તમને ધોરણ 3 થી 12ના બધા જ વિષયના સમજૂતી, સ્વાધ્યાય પોથીથી માંડીને બધી જ વસ્તુઓ પ્રશ્ન અસાઇનમેન્ટ પ્રશ્નપત્ર મળશે. તો મિત્રો આનો લાભ લેવાનો ખાસ ભૂલશો નહીં.
તમારા મિત્ર સર્કલને પણ જાણ કરો. અલગીકરણ માટેની જુદી જુદી પદ્ધતિ, આવું 4 માર્ક્સમાં પૂછાય. 9માં આવું બહુ પૂછાય છે, ધ્યાનમાં લેજો. ચાલો, હાથથી ચૂંટવું, સ્ફટિકીકરણ, ગાળણ, સાદું નિસ્યંદન, ચાલો, સેન્ટ્રીફ્યુગેશન, વિભાગીય નિસ્યંદન, બાષ્પીભવન, ઉદ્વપતન, કોમેટો. એટલે આ મેં તીર કર્યું એનો મતલબ કે એની સામે લખ્યું છે. આન્સર તો આપણે નીચે હમણાં જોઈએ. આમાંથી આપણે આન્સરો બધા ફાઇન્ડ આઉટ કરવાના છે. હું એવું કહેવા માંગુ છું. રાઈટ? તો જોઈએ આપણે કોનો જવાબ ક્યાં આવે છે. સરસ મજાનો. તો બોલો, આપણે અહીં ફાઇન્ડ આઉટ કરી લઈએ. પદ્ધતિઓ, અલગીકરણ માટેની જુદી જુદી પદ્ધતિઓ. અલગીકરણ માટેની હાથથી ચૂંટવું, ગાળણ, સેન્ટ્રીફ્યુગેશન, બાષ્પીભવન, સ્ફટિકીકરણ, સાદું નિસ્યંદન, વિભાગીય નિસ્યંદન, અલગીકરણ, ગળણી, ઉદ્વપાટન, ક્રોમેટોગ્રાફી, ચુંબકીય અલગીકરણ. આ બધી પદ્ધતિઓના નામ છે. પાણીમાં બનેલા મિશ્રણને કઈ પદ્ધતિ દ્વારા અલગ કરી શકાય? તો બાષ્પીભવન દ્વારા. કઈ પદ્ધતિ? બાષ્પીભવન. થેન્ક્સ ફોર વોચિંગ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે લેક્ચર નંબર 2 પૂરો કરીએ છીએ. ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ વેરી મચ.